जय जयकार हो। सच्चिदानंद आप सौनी अंदर विराजेला परमात्मा ने अत्यंत भक्ति पूर्वक अभेद भावे नमस्कार नमस्कार नमस्कार। जय सच्चिदानंद। पोतानी भूलथी छुटकारो। आ जगत में आपने बांध्या छे कोणे? कोई व्यक्ति के कोई संजोग खरेखर पोताने बांधतु नथी, पर पोताना अज्ञान थी पोते बंधायो छे। अने अज्ञान थी राग द्वेष उभा थया, क्रोध मान मायालोभ उभा थया, अने ए वस्तु थी पोते व्यक्तिओ थी संजोगो थी बंधाय छे। पछी मूळ पोताना राग द्वेष पोताने बांधे छे, अने पोतानुं पोते पोतानुं ज्ञान थयुं तो आज संजोगो व्यक्तिओनी वच्चे रहीने पण मुक्ति भोगवी शके। एटले आ जगतमां अज्ञान बांधनारुं छे अने ज्ञान छोड़ावनारुं छे। अने अज्ञान आपणे भूलो क्यां देखाय छे? ठेठ स्थूळ वाणी वर्तन त्यां भूलो देखाय छे। तू आવું કેમ બોલ્યો? ગમે તેમ બોલીશ નહીં ચાલે। વર્તન કે છે મારી સાથે વ્યવહાર આવું કર્યો, પગ પછાડીને ગયો, મારી સામે મોઢા બગાડતો હતો, તે સ્થૂળ ક્રિયાઓ અને વર્તનને નોંધીને પછી ભૂલો ગણવામાં આવે છે, તે ખોટું નથી। કારણ એ મૂળ સૂક્ષ્મમાંથી બધું સ્થૂળ ઊભું થયેલું છે। મૂળ અજ્ઞાનમાંથી અહંકાર ઊભો થયો, અને પછી અહંકારમાંથી બુદ્ધિ ઊભી થઈ, બુદ્ધિથી રાગ દ્વેષને પછી બધા નેગેટિવ વિચાર વાણી વર્તન બીજાને દુઃખ થાય એમાંથી, પછી એ મૂળ દુઃખ ક્રિયાઓ દુઃખ નથી આવતું, એને પાછું પેલી અહંકારને બુદ્ધિને અજ્ઞાન જ એને દુઃખ આપે છે।
એમ આખું દેખાય છે એટલે એને દુઃખ ઉભું થાય છે. અને એ જ સ્થૂળની પાછળ જે સૂક્ષ્મ છે ને એ રહસ્ય સમજવા જેવું છે. દાદા ભગવાને બધું એ સૂક્ષ્મ રહસ્ય બધા ખુલ્લા કર્યા કે ભાઈ આ બહારનો ફેરફાર ગમે તેવો લાવવા માગશો પણ જ્યાં સુધી અંદરની સૂક્ષ્મમાં બધી ભૂલો ખલાસ નહીં થાય તો દુઃખ મટશે નહીં, ભોગવટા મટશે નહીં. આજે દાદા પોતાનું જ કહે છે ને કે અમને કોઈ ગમે તેવું અપમાન કરે, ગમે તેવું નુકસાન કરે તો અમને અંદર દુઃખ અડે જ નહીં. કેમ? તો કે અમારી બધી ભૂલો ભાંગી નાખી, અજ્ઞાનતા ખલાસ થઈ ગઈ. અજ્ઞાન જતું રહ્યું એટલે પછી દુઃખ ભોગવનારો કોઈ રહ્યો જ નહીં અંદર. એટલે આપણે એ લેવલ સુધી પહોંચવા માગીએ છીએ કે અંદર એવું શું ફેરફાર કરીએ કે આ ભૂલો ઉત્પાદન થવાનું બંધ થાય, અને ભૂલો બંધ થાય તો ભૂલોના પરિણામ ભોગવવાના બંધ થાય. એ સાચી સમજણ, સાચું જ્ઞાન એ જ ફેરફાર લાવનારી વસ્તુ છે. આખી સામા વ્યક્તિઓ ફેરફાર કરે, એ સામી વ્યક્તિઓ બદલાય અને આપણને શાંતિ વળે એવું બનવાનું નથી. બે વ્યક્તિને આપણે દબડાવીને સીધા કરીશું, બીજી બે વ્યક્તિ સામે આપણે ભોગવટા ઊભા થશે. એટલે દાદાએ સૌથી મૂળ અજ્ઞાન તો આગળની વસ્તુ રહી, પણ એને ભૂલને, પોતે પોતાની ભૂલને ઓળખવાની દ્રષ્ટિ ક્યાંથી શરૂ થાય? તો કે સહેલામાં સહેલો રસ્તો દાદા એક જ વાક્ય આપો, થર્મોમીટર જેવું, ભોગવે તેની ભૂલ. કંઈ પણ ભોગવટો દુઃખનો અંદર આવે છે, અકળામણનો ક્લેશ થાય છે, ત્યાં ભૂલ પોતાની છે. જો ક્લેશ કંઈ પણ પોતાને થયો, અજંપો થયો, અકળામણ થઈ, એ બધા પછી સ્થૂળ સ્વરૂપ સુધી ક્રોધ થયો ને દ્વેષ થયો બધું, પણ સૂક્ષ્મમાં પણ અકળામણ થઈને ત્યારથી પોતાની ભૂલ પકડાય. એટલે આ વાત કોને માટે છે કે જેને શાંતિ જોઈતી હોય, જેને પોતે છૂટવું છે અને છેવટે જેને મોક્ષે જવું છે એને માટે આ રસ્તા પકડવા જ પડશે. કે જે આપણી ભૂલના માંથી છુટકારો થયો તો આપણો મોક્ષ કોઈ રોકી શકવાનો નથી. અને એ ભૂલને ઓળખવા માટે સૌથી પહેલી જાગૃતિ ત્યાંથી શરૂ થાય છે. ભોગવટો કિંચિત, માત્ર ભોગવટો કોઈ પણ પરિસ્થિતિમાં આવ્યો, કોઈ પણ વ્યક્તિ થ્રુ આવ્યો કે ગમે તે સંજોગમાં આવ્યો, ત્યાં ભૂલ આપણો કેમેરાનો ફોકસ ત્યાં પડવો જોઈએ કે આપણે ભોગવટો આવ્યો માટે ભૂલ આપણી મહી જ છે, પોતાની જ છે. અને આ ભૂલને ખલાસ કરીશું તો જ આપણો છુટકારો થશે દુઃખોમાંથી. દુઃખમાંથી છુટકારો થયો તો ઠેઠ આગળ જગતમાંથી છુટકારો, સંસારમાંથી છુટકારો થઈને મોક્ષે જવાશે. અહીંથી શરૂઆત થાય છે. અને એ જાગૃતિ અને એ જ ફોડ બધા દાદાની જ્ઞાનીની વાણીમાંથી જ મળી શકે, અથવા તો જ્ઞાનીનો જ્ઞાનની વાત સાંભળી હોય, સમજ્યા હોય, ત્યાંથી એની શરૂઆત થાય. કારણ આપણી પાસે બીજો જ્ઞાન નથી હોતું ત્યારે બુદ્ધિ પ્રકાશ હોય છે, અને બુદ્ધિનો સ્વભાવ હંમેશા બીજાને ગુનેગાર ઠરાવવાનો હોય છે. બીજા બુદ્ધિ હંમેશા શોધી કાઢે કોણે કર્યું, મને આ ક્યાંથી દુઃખ આવ્યું, તો કે આને લીધે આવ્યું. અરે ઘણા તો નહીં, અમે ઘરમાં બેબી જન્મે ને તો કે ત્યારથી અમારી ઘરની પરિસ્થિતિ બગડી, અપશુકન્યાળ છે, આક્ષેપ મૂક્યા વગર રહે જ નહીં ને. અને આવા ને આવા આક્ષેપો નાનપણથી, આમ તો નાનું છોકરું એ ટેબલ પરથી પડે ને, ત્યારે ડ્રોઈંગ હોલમાં પડ્યું હોય, ત્યાંથી પછી રડતું રડતું જાય કિચનમાં, મમ્મી શું થયું, કોણે ટેબલે, ચલો હત્તા કરો, એ લાકડી લઈને પછી રે વૈલણ હાથમાં હોય તો ટેબલ પાસે જાય, બે જણા ટેબલને બે ઠોકી દે, પછી બાબલું રડવાનું બંધ કરે. બોલો, બીજાની ભૂલ ઠરાવવાનું બચપણથી અજ્ઞાન દશામાં સંસ્કાર મળ્યા જ કરે છે. બધા ભેગા મળીને એવા સંસ્કાર આપ્યા જ કરતા હોય છે. નિમિત્તને ગુનેગાર જુઓ. હવે બાબલાને કહીએ કે તું પડ્યો તારી ભૂલ, ટેબલ કેવી રીતે પડે તને, તો મોટો ભેકડો તાણે, મોટો ભેકડો તાણે એટલે કાનમાં અશાંતિ ઊભી થાય. એટલે પોતાની અશાંતિ મટાડવા માટે બાબાને રોગ ઘાલી દીધો કે ટેબલને મારો લાકડીઓ,
એને આપણને પાડ્યો ને કે છે એ જ ગુનેગાર. બોલે આ જના બચપણથી આ સંસ્કાર, એટલે આ શું વિપરીત બુદ્ધિ? બુદ્ધિનું કામકાજ જ આ છે કે બીજાને ગુનેગાર ઠરાવો. અને આમને આમ પછી ભૂલોની પરંપરા તો બધા જ કરવાની. એટલે આ પોતાની ભૂલ તરફ પાછા જવું એટલે એ સમજણનો માર્ગ કહેવાય છે, સૂઝનો, હાર્ટનો, અને એથી આગળ જ્ઞાનનો માર્ગ કહેવાય છે. એટલે આ દાદાએ આ ચાર વાક્ય આપ્યા એમાં તો જબરજસ્ત કહે ને કે આખું અધ્યાત્મ વિજ્ઞાનની ક્રાંતિ સર્જી નાખી, કે ભોગવે તેની ભૂલ, જે કંઈ પણ બની રહ્યું છે એ જ ન્યાય, અથડામણ ટાળો, એડજસ્ટ એવરીવેર, ડબલ એ ડબલ બી આપણે શબ્દ વાપરીએ છીએ, પણ આ ભૂલ પોતાની જોવાની દ્રષ્ટિ અહીંથી ખુલ્લી થાય છે. આ તો બુદ્ધિ સમાશે, હાર્ટ ખુલ્લું થશે, અને હાર્ટથી મોક્ષ માર્ગમાં આગળ પ્રગતિ કરી શકાશે. અને આ બુદ્ધિથી તો સંસારમાં કકડાટ ને ઝઘડા ને રાગ દ્વેષ ને સારું ખરાબ ને દ્વંદ્વના ખડામાંથી નીકળાશે જ નહીં. એટલે અહીંથી શરૂઆત થાય છે. અને એ આ બુદ્ધિ કબૂલ કરે એવી હોતી નથી. આવું સમર્થ જ્ઞાનીની વાણી અથવા તો આવો સત્સંગના પરિચયમાં આવે ને, અથવા તો વારંવાર આવા સત્સંગ સાંભળે ત્યારે પેલી વિપરીત બુદ્ધિ થોડી સમ્યક થાય, અને પછી મેં ધીમે ધીમે એક્સેપ્ટ કરવાની તૈયારી થાય કે હા, ભૂલ ભોગવે તેની સાચી વાત છે. દાદાએ ઘણા બધા પુરાવાથી પ્રૂફ આપી શક્યા છે કે પોતાની ભૂલ વગર પોતાને ભોગવટો આવી જ ના શકે, બીજાની ભૂલથી પોતાને ભોગવટો આવી જ ના શકે. અને એ જેમ જેમ એ બધા પુરાવા ધરતા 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 બુદ્ધિ પણ પછી કન્વિન્સ થતી જાય કે હા, આપણે ભોગવીએ આપણી જ ભૂલ. એ સમ્યક બુદ્ધિ થઈ હોય તો જ એ થોડું સવડીએ ચડે, અથવા તો હાર્ટ કહીએ છીએ, સમજ, સૂઝ, એ સૂઝવાળો હોય, હાર્ટવાળો, હાર્ટીલી ભાગ હોય તો પછી એને પાછા ફરવાની અથવા તો સમજણ પડી શકે ને કે હા, આપણે ભોગવીએ છીએ આપણી ભૂલ. બાકી જ્યારથી જો આટલો કાયદો પકડ્યો કે હા, આપણે જ ભોગવીએ છીએ આપણી જ ભૂલ, મારે કોઈ ગુનેગાર જોવા નથી, કોઈને દોષિત ઠરાવવા નથી. દાદા તો ઠેઠ ક્યાં સુધી કહે છે કે આખું જગત નિર્દોષ છે, અમને કોઈ જગતમાં દોષિત દેખાતું જ નથી, તીર્થંકરોને પણ આ જગતમાં કોઈ દોષિત દેખાયું જ નથી. કાનમાં ખીલા બરું ઠોકી દીધા ગોશાળા આપણે ભરવાડે મહાવીર ભગવાનના, તોય ભગવાને શોધી કાઢ્યો કે હો, પૂર્વનો હિસાબ ગુનાનો આજે દંડ આવ્યો છે, માટે કોઈ દોષિત છે જ નહીં. આપણે ગુનો ઊભો કર્યો તો આપણે દંડ ભોગવવાનો આવ્યો, કોઈ નિમિત્ત ગુનેગાર નથી. એટલે આવી રીતે શાસ્ત્રની વાતો, જીવનચરિત્રની વાતો એમ સમજાવી સમજાવીને લોકોની આ જ સમજણ બદલવા માગે છે કે ભાઈ, આપણને આપણી ભૂલથી દંડ આવે છે, કોઈ નિમિત્ત ગુનેગાર જોશો નહીં. અને મોક્ષ માર્ગની શરૂઆત જ ત્યાંથી થાય છે કે ભાઈ, પોતાની ભૂલ જોનારો. શ્રીમદ રાજચંદ્ર જેવા કેટલું જબરજસ્ત વાક્ય છે, દીઠાન નહીં નીચે દોષ તો તરીએ કોણ ઉપાય. પોતે પોતાની ભૂલ નહીં જુઓ તો આ જગતમાંથી, આ સંસાર સાગરમાંથી તરી શકાશે નહીં કે છે. તરીએ કોઈ બીજો ઉપાય જ નથી, પોતાની ભૂલ જોઈશું તો જ તરવાનો, સંસાર સાગરમાંથી તરવાનો ઉપાય છે, એ તો બીજો ઉપાય જ નથી. જો ગમે તેટલી ભક્તિ કરીએ ને, તપશ્ચર્યા કરીએ ને, ત્યાગ કરીએ ને, ધ્યાન કરીએ ને, સેવા પૂજા બધું, પણ આ ભૂલો જો ભાંગી નહીં તો કદાચ પેલું બધાથી પુણ્ય બંધાશે, મોક્ષ નહીં થાય. અને ભૂલ તો એક, અહીં તો સોનું સોનું 99.99 ને શુદ્ધ સોનું કહેવાય, અહીં તો 100% જ લાવવું પડશે તો જ પૂર્ણાહુતિ કેવળ જ્ઞાન થશે ને મોક્ષ થશે. એટલે 100% ભૂલ વગરના થઈશું તો પૂરું થશે આ સંસારમાંથી છુટકારો. એટલે ભૂલો ભાંગવાની જ છે, તે પોતે પોતાની ભૂલો ભાંગીશું તો જ મોક્ષ માર્ગની પ્રગતિ શરૂ થાય છે. અને એની શરૂઆત આ ભોગવે તેની ભૂલ, અને એ ખરેખર પરિણામ સ્વરૂપે બન્યું છે કે ભાઈ, આપણને ભોગવટો આપણી ભૂલના દંડરૂપે આવ્યો. એના એ કારણોમાં તપાસ કરીએ તો બીજાને દુઃખ આપીએ છીએ ત્યાં ભૂલનું ઉત્પાદન શરૂ થાય છે. બીજાને દુઃખ આપ્યું
એટલે કોઈ જીવને દુઃખ આપ્યું એટલે જીવ વેર બાંધે છોડે જ નહીં. તો ત્યાંથી શરૂઆત થાય છે. બીજાને દુઃખ આપો છો અને આપી કોણ શકે? તો કે પોતે અજ્ઞાન દશામાં હું ચંદુ માને છે, દેહાધ્યાસમાં છે, પછી હું ઊંચો છું ને હું એન્જિનિયર છું ને હું ડૉક્ટર છું ને પેલો નીચો છે નકામ, એટલે અહંકારને લઈને બીજાને દુઃખ આપીએ છીએ. અહંકારમાંથી જ અહંકાર આ બાજુ હોય પોતાનો તો જ બીજાને દુઃખ આપણે વ્યવહારથી કોઈ પણ એવો વ્યવહાર બને કે બીજાને દુઃખ ઉત્પન્ન થઈ જ જાય. એટલે મૂળ આ બાજુ અહંકાર છે અને તો જ સામાન દુઃખ પહોંચે છે. અને સામો કંઈ પણ વ્યવહાર કરે ને આપણને દુઃખ ઊભું થાય છે તે અહંકાર આપણા એને જ દુઃખ અડે છે. એટલે બધી રીતે અહંકારમાંથી દુઃખ ઉત્પાદન થાય છે અને અહંકાર દુઃખ ભોગવે છે પછી. એટલે કોઝિસ ભાગમાં અહંકાર બીજાને દુઃખ આપે છે, ક્રોધથી, માનથી, કપટથી, મોહથી, દ્વેષથી, રાગથી, કરતાપણાથી, ધાર્યું કરવાથી, પછી વિષયથી, ચોરીથી, જૂઠથી, પરિગ્રહથી, હિંસાથી, બધી રીતે બીજાને કંઈ પણ દુઃખ આપ્યું એટલે સપડાયું આ સંસારમાં. પછી એ દુઃખના રિએક્શનમાં દંડરૂપે દુઃખ આવીને ઉભા જ રહે છે. હવે એ એટલે એક ભાવ જો આટલું દુઃખ ભોગવાનું આવ્યું ત્યારે નિમિત્તને નિર્દોષ જોતા જઈએ અને આપણે ભૂલને કારણે આપણને ભોગવટો આવ્યો છે એવું સમજતા જઈએ, એક જ અવતાર કાઢવાની જરૂર છે. ગમે તેવો દુઃખ આવ્યું, માર પડ્યો, અપમાન થયું, નુકસાન થયું, આટલી સમજણ ગોઠવે તો એક અવતારમાં અનંત અવતારનું સાટું વળી જાય છે, છુટકારો થઈ જાય આપણો. આપણને કંઈ પણ ભોગવવું પડે છે, ગાળો આવી પડી, અપમાન આવી પડ્યું, માર ખાવો પડ્યો, કંઈ એક્સિડન્ટ થયો, નુકસાન, રોગ થયો, કંઈક ગમે તે બન્યું, છોકરાઓ રમતા હોય ધક્કા મૂકીમાં આપણે પાડીએ ને પછડાઈએ, આપણે ફ્રેક્ચર આવ્યું, તો એ કોઈનો દોષ નહીં, આપણી ભૂલ. એ સમજ ખરો મોક્ષનો કામી હોય ને એને આ જ સમજમાં હોય કે ભાઈ ગમે તે બન્યો આપણી ભૂલ છે, પાછા ફરો, ભૂલના દંડ ભોગવા, મન વચન કાયા ભૂલના દંડ ભોગવાની વસ્તુ છે. આ દેહ એ દંડ ભોગવવાનો છે, એના દ્વારા એ મોજ મજા કે સુખ શાંતિ એ બધું એ પુણ્યનું ફળ છે, પણ આ દુઃખ બધું પાપનું ફળ, પણ આપણા જ ગુનાનો બદલો આ દેહ દ્વારા આપણને જ મળે છે. દેહનો માલિક પેલો અહંકાર થાય છે અને અહંકાર દેહના દુઃખને અહંકાર ભોગવે છે છેવટે. એટલે એક ભાવ જો એક આવું માર ખાઈને નિમિત્તને નિર્દોષ જોવામાં ગયો તો અનંત અવતારનું સાટું વળી જશે. ત્યાં તપ કરવાનું છે. છોકરો પજવતો હોય, ધણી પજવતો હોય, વાઈફ પજવતી હોય, સાસુ પજવતા હોય, ગમે તે કોઈ આપણને મુશ્કેલી મૂકનારું નિમિત્ત મળ્યું તો અંદર ખાને આપણે ઉપકાર માનો છો, કહો મહાન ઉપકાર તારો, મને આ મોક્ષ માર્ગે ધકેલે છે, એમ બાન કાનમાં બરું ઠોકાયું તો મને મારા કર્મમાંથી છોડાવનારો છે, ઉપકારી માન્યો ભગવાને. ગજસુકુમારને માથામાં પેલી સગડી બાંધી તો કે એ ઉપકાર માન્યો, કહો મને મોક્ષે ધકેલે છે. એ પોતાના જ ગુનાનો દંડ હતો. આગલા ભાવમાં અમુક ભાવોમાં આ ગુનો કર્યો હતો એનો આ દંડ આવ્યો. પણ દંડ ભોગવતી વખતે નિમિત્તને નિર્દોષ જોયું અને એક્ઝેક્ટલી તો ભોગવનારાથી પણ પોતે જુદા રહ્યા. કહો આ ભોગવનારો હું અજ્ઞાન દશામાં અહંકાર ઉપ હતો તેથી મને આ બધો ગુનો ઊભો થયો, હવે આ દંડ આવી ગયો. દંડ ભોગવનારો પેલો અહંકારને હું તો શુદ્ધ આત્મા છું, કેવળ જ્ઞાન સ્વરૂપ છું. એ પોતાની સ્વરૂપની જાગૃતિમાં રહ્યા, કર્મનો દંડ પૂરો થયો, નવું બંધાયું નહીં, મોક્ષ ગતિને પામ્યા, કેવળ જ્ઞાનને પામ્યા, મોક્ષે ગયા. એટલે છેવટનો રસ્તો આ જ આવીને ઉભો રહ્યો છે કે આમાં જ્યારે મૂળ બધા દોષોનું મૂળિયું અજ્ઞાન છે તો આપણને આ કળિયુગમાં અપવાદ રૂપે આવા જબરજસ્ત દાદા જ્ઞાની પુરુષ તરીકે આવ્યા અને આખું અક્રમ વિજ્ઞાન આપ્યું અને આ 2 કલાકની જ્ઞાનવિધિમાં મૂળ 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 ભૂલ ભાંગી આપે છે, સ્વરૂપની અજ્ઞાનતા તોડી આપે છે. અને એ ભૂલ ગઈ પછી ભૂલના પરિણામો ભોગવવાનું સહેલું થઈ પડે છે અને ભૂલના પરિણામ ભોગવતા ભોગવતા
નવા ગુના ઉભા ના થતા જાય તો છુટકારો આપણો અવશ્ય થઈને ઉભો રહે. એટલે અહીંયા પોતાના સ્વરૂપની અજ્ઞાનતા ત્યાં જ એ ભૂલ ઊભું થવાનું કારણ ધોરી મૂળ્યું ત્યાં જ દાદાએ કાપી નાખ્યું જ્ઞાનવિધિમાં, અને ભૂલ બંધાવવાના કારણો જ ખલાસ થયા. ના, હું શુદ્ધ આત્મા છું. સૌથી મોટી એને બ્લન્ડર્સ કહી. ભૂલોના બે વિભાગ પડે, બ્લન્ડર્સ અને મિસ્ટેક. આ બ્લન્ડર્સ રૂપે મિસ્ટેક ભૂલો એ બધી તોડી નાખી, અને હવે મિસ્ટેક રૂપે રહી છે. જેમ જેમ ભોગવટ આવે, અથડામણો થાય, ત્યારે પોતાની ભૂલ પોતે જોતા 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 ચોખ્ખું કરતું જાય તો એક અવતાર આટલો પુરુષાર્થ કાઢવાનો છે તો અનંત અવતારનો સાટો ઓળી જશે. અને આ જ્ઞાન મળ્યા પછી મહાત્માઓને બહુ સ્થૂળ અથડામણ વખતે સ્થૂળ ભૂલો પકડાય કે મારથી આખી વાણી બોલાઈ ગઈ, આખી વાણી બોલાઈ ગઈ, દુઃખ થઈ ગયું, ક્રોધ થઈ ગયો, અકડામણ થઈ ગઈ, ખોટું થઈ ગયું, માફી માગું છું. બસ પછી હવે એ મહાત્મા તરફથી આગળના સ્ટેપની જરૂર છે કે પોતાની ભૂલો બ્લન્ડર્સ તો કૃપાથી જ્ઞાનવિધિમાં તૂટે છે, પણ હવે સૂક્ષ્મ રીતે મૂળ પોતાની ભૂલ જોવી કેવી રીતે અને એ ભૂલો ભાંગવી કેવી રીતે. આપણે એટલું લાવીએ છીએ કે અથડામણ થઈ, બીજાને મારાથી દુઃખ થયું, ત્યાંથી આપણે શરૂઆત થાય છે. બીજાને દુઃખ થયું ત્યાંથી પ્રતિક્રમણ કરો, ત્યાંથી શરૂઆત કરીએ છીએ આપણે. તોય આપણી પાસે પેલી વિપરીત બુદ્ધિનો સ્ટોક છે, એટલે થોડી એની ભૂલ ને થોડી પોતાની કરતાં કરતાં ગબડતું જાય ગાડું. પણ એક્ઝેક્ટ જ્ઞાન પછીનો મોટા મોટો પુરુષાર્થની, સાચો પુરુષાર્થની શરૂઆત ક્યાંથી થશે? સામો 100% નિર્દોષ છે, 100% પોતાની જ ભૂલ છે, તો જ સાચો મોક્ષ માર્ગમાં ડગલું આગળ વધારશે. એક્ઝેક્ટ પછી પેલું તો કૃપાથી થોડું થોડું ધક્કે ધક્કા ચાલ્યા કરે છે કે પોતાની ભૂલ ગણાતી, પણ મારાથી દુઃખ થઈ ગયું, માફી માંગ. એનો સ્વભાવ જ એવો છે, એણે આમ કર્યું, મારી જ વખતે દર વખતે મારી જ જશે, મારી સાથે આવું કેમ કરે છે, મેં શું કર્યું, એ જાત જાતના ગૂંચવાડા હજુ બુદ્ધિ પેલી ઊભી કરે છે. અને આપણે એ બુદ્ધિના તોફાનને ઓળખીને બાજુમાં રાખી જ્ઞાનની ચાવીઓથી આગળ વધવા માગીએ છીએ. ભાઈ ભોગવે છે કોણ અત્યારે? તું જ ભોગવે છે, તારી જ ભૂલ. એટલે જુદાપણાની જાગૃતિ રાખીને ત્યાંથી શરૂઆત કરીએ છીએ પોતાની ભૂલ જોવાનો ટ્રેક. સરસ આખો રસ્તો પકડવા માગીએ છીએ. પોતાની ભૂલ જોવી હોય તો આ રીતે પકડો. અને એની શરૂઆત આપણે ભોગવીએ છીએ આપણી જ ભૂલ, માટે કોઈનો દોષ જ નથી. ત્યાંથી પકડાય, અથવા તો સામી વ્યક્તિના વ્યવહારમાં આપણને ભોગવટો કેમ આવે છે? આપણી વાણી કે વિચાર કે વર્તન સામા માટે કંઈ પણ નેગેટિવ બતાડે. નેગેટિવ શબ્દ બહુ જાડી ભાષાનો છે, કારણ આપણે સામાન્ય બુદ્ધિથી સમજાય. એક્ઝેક્ટમાં દોષ સામાના દેખાડે છે આપણી બુદ્ધિ, પણ એ દોષ દેખાડે છે એ દોષ શબ્દ સમજાતો જ નથી. એટલે આપણે થોડું હજુ કક્ષા ઉતારી દઈએ છીએ કે ભાઈ નેગેટિવ બતાડે છે તો કે હા, એની વાતે વાતે એનો મને વ્યવહાર જ ગમતો નથી, એ સાથે વાત કરવાનું મન થતું નથી, એ માટે અવળા વિચાર આયા જ કરે છે, તો કે એને નેગેટિવિટી કહેવાય. તો કે આપણી વિચાર વાણી વર્તન સામા માટે નેગેટિવ ઊભા થાય છે, તો કે હા. તો હવે એ એટલા બધા કોમ્પ્લેક્સિટી હોય છે કે આપણે પ્રતિકોણ કરવા જઈએ ને તો ભાઈ બે ત્રણ પેલા 25-50 ગૂંચવાડામાંથી એક બે ધોવાય, પછી પાછી બુદ્ધિ ફરી વળે, પછી પ્રતિક્રમણ કરતાં કરતાં અતિક્રમણો ચાલુ થઈ જાય. સ્વભાવ જ આવો છે, આની સાથે શું પ્રતિક્રમણ કરવાના, એને કોણ એમ કરીને ઊંધું ચાલુ થઈ જાય પાછું. એટલે આપણે દાદાએ બીજો રસ્તો બતાડ્યો, ભાઈ લખીને શરૂ કરો, પોતાની ભૂલ જોવાનો ટ્રેક લખો કે ભાઈ નેગેટિવ વિચાર એ વ્યક્તિમાં કોની માટે આવે, તો એક વ્યક્તિ, બીજી વ્યક્તિ, ત્રીજી, બહુ આખી 9 ગજની વસ્તી માટે નથી હોતી, નજીકની 2-3 જ વ્યક્તિ માટે હોય. ઓફિસમાં 1-2 હોય ને, ઘરમાં 1-2 હોય ને, પોતે જે સત્સંગમાં હોય તો સહધ્યાયીઓમાં 2-3 જણા હોય. કારણ કે
હંમેશા પ્રોબ્લેમ ક્યાં આવતા હોય છે, જેને સ્પર્ધામાં આવે ને, જેમ હાઈવે ઉપર લાખો ગાડીઓ આગળ ગઈ એની સાથે પ્રોબ્લેમ નથી, જોડેવાળી આપણી આગળ જવા જાય ને એટલે પછી ભોગવટા ઊભા થાય. આપણે પછી એની સાથે સ્પર્ધામાં આગળ વધવા જઈએ છીએ. આપણી પાસે લાખો ગાડીઓ આવવાની હશે એમાં પ્રોબ્લેમ નથી, નજીકવાળા જોડે જ પ્રોબ્લેમ. સરખે સરખા એક ડિપાર્ટમેન્ટમાં કામ કરનારા હોય અથવા એક ઓફિસમાં કામ કરનારા હોય કે ઘરમાં દેરાણે જેઠાણે કે સરખા લેવલવાળા હોય ત્યાં પછી એ પ્રોબ્લેમ સ્ટાર્ટ થાય ને એકબીજા માટે નેગેટિવ નેગેટિવ. સાસુ વહુ વચ્ચે એ ચાલુ થઈ જાય. સાસુની સ્વતંત્રતા હતી, વહુ આવી એટલે પછી એની પોતાનું ચાલુ થાય. આમ ઘરમાં રાખો નામ ના રાખો એટલે એ બેના અહંકાર ટકરાય ને પછી જે જબરું હોય ને એ નબળાને કચડાય. પછી નબળો સાસુ નબળી હોય તો એ કચડાય, વહુ નબળી હોય તો એ કચડાય, એક જબરો નબળાને કચડાય. ખરેખર કચડતો નથી હોતો પણ આમનો રહેવા વ્યવહાર સામે બીજી વ્યક્તિને આમ ના રહેવું જોઈએ, આમ રાખવું જોઈએ, આમ ના કરવું જોઈએ, આમ કરવું જોઈએ, આને માન ખોટું ખાય છે, મને માન આપતા નથી, આ સારું કરે છે, મારું ખરાબ દેખાય છે, એવું બધું કમ્પેરિઝનમાં દુઃખ ઊભા થાય છે. અને બુદ્ધિ પછી નેગેટિવ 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 સામી વ્યક્તિનું બતાડ્યા જ કરે છે. હા, આપણે પોતે પોતાની ભૂલ ઓળખાતી નથી, ભોગવટા બંધ થતા નથી, ગૂંચવાડા વધ્યા કરે છે. હવે એ ગૂંચવાડા વધી ગયા, ભોગવટા વધી ગયા એવા સ્ટેજે પહોંચ્યા પછી આ દાદાનું જ્ઞાન મળે. સંસારમાં ગૂંચવાડાવાળા બધા એમાં જ્ઞાન મળીને પછી હા હું શુદ્ધાત્મા છું એટલું એને ચોક્કસ શરૂ થઈ જાય, કારણ કૃપાનો ફળ છે, પ્રતિથી બેસે છે કે હું આમ દીપક નથી, હું શુદ્ધાત્મા છું. પછી દીપક થઈને જે આ બુદ્ધિ ને અહંકાર બધું ઊભું થયેલું એ ગૂંચવાડા તો પડેલા જ છે અંદર, એ ચોખ્ખા થયા નથી. એની માટે દાદાએ સરસ પાંચ આજ્ઞા આપી છે. પણ પેલી બુદ્ધિ, પેલા કષાયો, માન, કરતાપણું, અહંકાર એ બુદ્ધિ આજ્ઞા પાળવા દેતા નથી અને ગૂંચવાડા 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 ઊભા થયા જ કરે છે. હવે ત્યાં આ આવી રીતે આપણે શરૂઆત કરીએ છીએ કે આ સામાના દોષ દેખાડે છે, સામા માટે નેગેટિવ દેખાડે છે, તો પોઈન્ટ લખો, એક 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 પોઈન્ટ નેગેટિવ લિસ્ટ બનાવો. તો પહેલું સ્ટેપ નેગેટિવનું લિસ્ટ બનાવો, પછી સેકન્ડ સ્ટેપ આવે છે કે એના પોઝિટિવનું લિસ્ટ બનાવો. તો બુદ્ધિને એક પોઝિટિવ જડશે જ નહીં, કારણ એટલો બધો દ્વેષ થયો હોય, અભાવ હોય, તિરસ્કાર હોય, જડે જ નહીં. તો પછી વચલો રસ્તો બતાડ્યો કે એના નેગેટિવ એની અંદર શુદ્ધાત્મા તો છે જ ને, તો કે હા, તો કે એ શુદ્ધાત્માને પ્રાર્થના કરો કે એનું આ નેગેટિવ નીકળી જાય. આ પ્રાર્થનાનો રસ્તો એ નેગેટિવનો લિસ્ટની સામે બીજું સ્ટેપ આવે, પ્રાર્થના કરી એના નેગેટિવ ઓછા થાય, નીકળી જાય, મુક્ત થાય, કૃપા કરો, પ્રાર્થના કરો. અને પછી મને એના નેગેટિવ દેખાય છે, મારી ભૂલ છે, હું માફી માગું છું, મને પોઝિટિવ જેવા એવી શક્તિ આપો. આપણે જ આ ફાઇલ નંબર 1 ચંદુ પાસે આવી રીતે પહેલું સ્ટેપ શરૂ કરાવીએ કે નેગેટિવ છૂટેવી પ્રાર્થના, નેગેટિવ જોયા એ દોષ કહેવાય, એની માટે પોતે પસ્તાવો લો, માફી માગો, પાછા ફરો. પછી હજુ આગળ વધીને ભોગવે છે આપણી જ, એટલે ભૂલ તો આપણી છે જ, તો ભૂલ શોધવી કેવી રીતે? હજુ હવે નેગેટિવ આપણને એ વ્યક્તિ માટે કેમ આટલા બધા ઊભા થાય છે તે એ વાણી આપણી એની માટે વાંકી નીકળે. કોઈ સાથે વાત થતી હોય ને કે તબલા ભાઈ આમ છે, તમારી જોડે જવા દો, ને હવે ફટ કરીને બે ચાર નેગેટિવ વાક્ય નીકળી જ જાય. હવે નેગેટિવ નીકળે છે તો આપણે નોંધી રાખવું છે કે આ દીપક તું વાંકો બોલ્યો આ માણસ માટે, નોંધો, એ કાગળમાં લખી રાખો. હવે આ નેગેટિવ કેમ સામા માટે વાંકું નીકળે છે વાણી, તો સેકન્ડ લેવલે આ જડશે આપણને કે સામી વ્યક્તિ માટે આપણી પાસે નેગેટિવ અભિપ્રાયોનો સ્ટોક પડ્યો છે, લિસ્ટ ઓફ ઓપિનિયન. એ આવો છે, આવું કરે છે, પોતાનું ધાર્યું કરવું છે, માન ખાવું છે, સારું હોય તો બધાને શોપ કરવા છે, ભૂલો થાય તો અમારે માથે ઠોકી દેવી છે, કામને કરવાની આવડત છે નહીં, બધાને પૂછી પૂછીને કરે ને પછી મેં કર્યું કે છે. લિસ્ટ ઓફ ઓપિનિયન કેવો છે સામી વ્યક્તિ, એનું આખું મોટું લિસ્ટ હોય છે આપણી પાસે. બોલો, એટલા બધા નેગેટિવ અભિપ્રાય હોય છે સામી વ્યક્તિ માટે. તો આ નેગેટિવ અભિપ્રાય
શોધી કાઢવા છે. હવે નેગેટિવ અભિપ્રાય કેમ પડે, અહીં ત્રીજું લેવલ આવે છે કે કોઈ પણ પ્રસંગ બને. એક નિરૂમાનો સરસ દાખલો છે, એ કેસેટમાં આવે છે, લંડનની શિબિરમાં સરસ વાત કરી હમણાં કે એક ભાઈ કોકના લગ્નમાં હતું તો પેલું જ્યારે એન્ટ્રન્સમાં જાય, પેલા અંદર જવાનું હોય પેલું રિસેપ્શન હોલમાં ને બધે, તો એને અંદર આવતી વખતે જ બરોબર એને માન મળ્યું નહીં. એટલે થોડુંક પેલા ભાઈ બીજા સાથે વાતો કરતા હશે ને પેલા ઉપર ધ્યાન રખાયું નહીં, માનપૂર્વક બોલાયા નહીં, તો ભાઈને અપમાન લાગ્યું. અપમાન લાગ્યું ને એટલે અંદર ગયા ને તો પછી બધું એનું નેગેટિવ ચાલુ થઈ ગયું. આવા છે ને તેવા છે ને, ખોટા ખર્ચા કરે છે ને, પૈસાના બગાડ કરે છે ને, પોતાની જાતને સુએ માને છે ને, શોપ કરે છે ને, નેગેટિવ નેગેટિવ નેગેટિવ. બહાર નીકળ્યા ને તો પૂછે તમે ફલાણા ભાઈના લગ્નમાં પ્રોગ્રામમાં ગયા, જવા દો ને, માણસ જ આમ છે ને, કેમ આટલું બધું નેગેટિવ નીકળ્યા જ કરે છે એનું. એને પેલું માન પોષાયું નહીં. માટે જો માન આપ્યું હોત ને તો વાહ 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 વાહ, અને અપમાન થયું એટલે નેગેટિવ નેગેટિવ નેગેટિવ. એટલે પોતે પોતાની જાતને વિશેષ માન્યો છે કે હું સાચો છું, હું સારો છું, હોશિયાર છું, આવડતવાળો છું, કંઈક કરી શકું એમ છું, બધા કરતાં જાણકાર છું. કોઈ પણ એવો મોટો, કોઈ પણ એક પ્રકારના અહંકારની ગાંઠ મોટી છે. અને એ અહંકારને પછી જો તમે એ માનતો હોય કે હું સારો છું, પછી એને તમે બહુ સારું કામ કરો, બહુ સારું, તો એ ખુશ થાય, એને માન મળ્યા બરાબર આનંદ થાય છે. હવે તમે સારા છો એમાં જો ભૂલ કાઢે, તમે ભૂલ કરો છો અને ખોટું કર્યું, તો એટલું જ દુઃખ થાય છે, જબરજસ્ત. એટલે અહંકારની જે માન્યતા છે હું વિશેષ છું, તો વિશેષને વિશેષ ગણવામાં આવે તો માન આપે તો એને ખુશ થાય છે, એને વિશેષ ગણે નહીં, હલકો ગણે તો એને અપમાન લાગે છે, દુઃખ થાય છે. અને એ દુઃખ પેલું માન અહંકારની ગાંઠને લીધે છે. હું સાચો છું, હું સાચો છું ગાંઠ હોય તેને કહે ને તમે બરોબર, હા તમારી વાત સાચી છે, આ બધાનું બરોબર ના નીકળ્યું, લોચા જ પડે છે, તમે બરોબર છો, એટલે ખુશ ત્યારે માન મળે છે. અને અપમાન ક્યારે મળે, એમાં જ પોતાને તમે ખોટા છો, તમે બોલશો જ નહીં વચ્ચે, તેને અપમાન લાગે છે. અને આ જ અહંકારની ગાંઠને લઈને માન કે અપમાન છે. ને એ માન મળ્યું હોત તો પોઝિટિવ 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 બોલે છે, માન ન મળ્યું અપમાન મળ્યું નેગેટિવ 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 બોલે છે. એટલે આપણે નેગેટિવ વાણી વિચાર વર્તન ઉપરથી નેગેટિવ અભિપ્રાય, એના આગળથી અપમાન, એ વ્યક્તિ સાથેના પ્રસંગમાં આપણને અપમાન થયું છે શોધી કાઢો. ઓ જડશે કે લોકો, એ પોતે બે જણા હોય તો એક હોશિયાર હોય અને એક કમ્પેરેટિવ ઓછો હોશિયાર હોય, તો લોકો આમ તો વ્યવહાર જ કરતા હોય, ઓ તે પતાવી નાખ્યું, બહુ હોશિયાર છે તું તો, એટલે પેલો બીજી વ્યક્તિ સાંભળે તેને અપમાન જ લાગે. કોઈ આપ્યું ના હોય પણ પોતે વરી લાયા હોય, અને જાતે ને જાતે અપમાન વરી, અને પછી પેલા માટે નેગેટિવ ચાલુ થઈ જાય. એટલે આમ આપણે ઠેઠ અહીં સુધી આવવા માગીએ છીએ કે આપણો જ અહંકાર, આપણી જ બુદ્ધિ સામાના દોષો દેખાડે છે. એટલે આ સૂક્ષ્મ તર લેવલે આપણે આવીએ છીએ. અને હું સાચો છું, સારો છું, વિશેષ છું, એ શું કામ, તો કે હું જ દીપક છું ને હું જ છું આ, એટલે હું દીપક છું. રોંગ બિલીફમાં બેસીને પછી પોતાની જાતને હોશિયાર છું, સારો છું, સંસ્કારી છું, શાંત છું, ચોખ્ખો છું, ચોખ્ખું કરતાં કરતાં અહંકારની ગાંઠો બધી પડી ગઈ છે. પછી એમાં બધી વધીને હું સ્ત્રી છું ને હું પુરુષ છું ને હું માં છું ને હું બાપ છું ને હું ધણી છું ને હું વાઈફ છું ને હું એન્જિનિયર છું ને ડૉક્ટર છું ને બધી કેટલાય પ્રકારના પોતાપણા. એટલે હું આરોપી જગાએ વપરાઈને પછી ગાંઠો પડતી ગઈ છે. અને એ ગાંઠો હોય હોય ને હોય જ દરેકને. અને એ ગાંઠોમાંથી પછી પોષાય તો માન કહેવાય, ના પોષાય તો અપમાન લાગે, ને એમાંથી પછી નેગેટિવ અભિપ્રાયો, નેગેટિવ વાણી વિચાર વર્તન. એટલે પોતે પોતાની ભૂલને જ્યાં સુધી મૂળિયામાંથી કાપતો નથી, હવે એ મૂળિયામાંથી કાપવું એટલે એ હજુ મોટો પ્રોસેસ બાકી રહે છે કે હું સાચો છું, કે હું સારો છું, કે હું સારી છું, કે સાચી છું. એ અહંકારને પણ તોડતા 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 આગળ જવાનું છે. એ જ એટલે આપણે હવે આવ્યા, પ્રજ્ઞાનું કામ શરૂ થાય છે. જાગ્રત આત્મા સ્થિતિમાં પોતે આવ્યો, પ્રજ્ઞા શક્તિ જાગ્રત થઈ, તો એ સ્થિતિમાં પછી જ્યારે જ્યારે પેલો અહંકાર ઊભો થાય કે હું સાચો છું, જો હવે 10માંથી 1-2 જગ્યાએ તો લોચો પડ્યો જ હોય, ત્યારે બતાડ બતાડ જો તારી ભૂલ થઈ ને તો કયા તારે માને છું હું સાચો છું. એટલે આ પ્રજ્ઞામાં રહીને
એટલે અહંકારને તોડ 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 કરવાનો છે. તોડવાનો એટલે બીજી રીતે તૂટે એવો નથી, અજ્ઞાનથી ઊભો થયેલો છે એટલે જ્ઞાન બતાડવાનું છે. કોણે કર્યું, તે શું કર્યું, તું કયા આધારે માને છે, મેં જ કર્યું, હું સરસ કરું છું, તારાથી નથી બગડતું, બગડ્યું છે ને. એટલે બિલીફ અહંકારની ક્યારે પડી જતી હોય છે, હું સાચો છું, સારો છું, કંઈ કેટલા બધા પુરાવાથી ગોઠવે છે કે હું કયા આધારે સારો છું, કયા આધારે સાચો છું, કયા આધારે, અને એવા હજારો પુરાવા ભેગા કરીને પોતાની ગાંઠ પડેલી છે. હવે ધીમે ધીમે એક એક પુરાવા બતાડવા પડે. જો તારો લોચો પડ્યો, આ તો પુણ્યનો ઉદય હોય ત્યાંથી સારું થાય, પાપનો ઉદય તો વાંકું થશે. કરતા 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 એટલે આખી જિંદગીનો પ્રોસેસ છે. આ એક અવતારની ગાંઠો તોડવી એટલે પછી 25-30-40 વર્ષનો પુરુષાર્થ માગે છે. કરતાપણાની ગાંઠ હોય, ધાર્યું કરવાની ગાંઠ હોય, બીજાને ધાર્યું કરવું હોય એટલે બે ટકરાય છે. મારે માન જોઈએ છે, સામાન્ય માન જોઈએ છે, એટલે બે ટકરાય છે. હું સારો છું, અહંકાર મારી પાસે, સામાન્ય હું સારો છું, એટલે બે અહંકાર ટકરાય છે, નેગેટિવ થાય છે. એટલે આવા દોષો, પોતે પોતાના દોષો ઓળખવા માગીએ છીએ ત્યાં સુધી અક્રમ વિજ્ઞાને ઠેઠ મૂળિયું ખોદી નાખ્યું છે આખું, અને અહીં જાગૃતિ ગોઠવવા માગીએ છીએ. અને ભોગવટો ઊભો થયો, સહેજ ભોગવટો ઊભો થયો, ભોગવટો એટલે મેં અકળવામણ, મેં બેચેની થાય, કંઈ પ્રસંગ બને ને મેં અંદર બેચેની થઈ, એટલે આપણે આપણી ભૂલ શોધી કાઢો અને પછી આખો પોતાના દોષ જોવાનો ટ્રેક પકડી અને ગાંઠને પકડવાની છે. અને એ ગાંઠને તોડ્યા વગર એકાવતારી પદ નહીં આવે આપણું. પછી આમને આમ કૃપાથી ધક્કે ધક્કાથી સત્સંગમાં ડોલમાં પડી રહીએ એટલે કચરો અથડાઈ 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 ને શીંગડા તૂટ્યા કરશે ખરા, પણ આપણો જો લક્ષ્ય હશે કે આ દોષ અહીં અહંકારની ગાંઠમાં છે, સાચો છું, વિશેષ છું, કંઈક એમાં છે, અને આ દોષને લઈને આટલો બધો સ્થૂળ વ્યવહારમાં પછી વ્યક્તિઓ સાથે અભાવ, તિરસ્કાર, દ્વેષ, ભેદ પડી જાય છે, મૂળ દોષ અહીં છે, તો પછી એ લક્ષ્યમાં આવ્યું હશે તો પછી ત્યાં સુધી આપણે પહોંચીશું. આજે ના આજે થયું નથી. આપણે આ બધા 5-6 લેવલ મળે છે, દરેકે એકદમ બધા લેવલ પકડવાની જરૂર નથી. આપણે તો અહીંથી તમને બધા સ્ટેશનો બતાડે, ભાઈ મણિનગર આવશે, પછી નડિયાદ આવશે, આણંદ આવશે, વડોદરા આવશે, બધા 4-5 સ્ટેશન બતાડ્યા. એટલે આપણે ધીમે ધીમે મણિનગરથી સ્ટાર્ટ કરીએ, આવવું જોઈએ. ચાલો આ પહેલું લેવલ ચોખ્ખું કરો, નેગેટિવ વિચાર, વાણી, વર્તન, એના પોઝિટિવ જુઓ, પ્રાર્થના કરો, પોતાના નેગેટિવ સામાન માટે દેખાય છે પોતાને એની માટે પ્રતિકોણ કરો, પશ્ચાતાપ લો, એ પહેલું લેવલ ક્લિયર કરો. પછી બીજું લેવલ ક્લિયર કરો, નેગેટિવ અભિપ્રાયનું લિસ્ટ શોધી કાઢો. પછી ત્રીજું લેવલ પકડો, ભાઈ માન અપમાન થાય છે તો અપમાન ઉપકારી છે, હિતકારી છે, નિમિત્ત નિર્દોષ છે, માનને ચોખ્ખું કરો, અપમાનને ચોખ્ખું કરો. માન જોખમ લાગવું જોઈએ, અપમાન હિતકારી લાગવું જોઈએ, ઉપકારી કરનારો ઉપકારી લાગવો જોઈએ, માન આપનારો જોખમી લાગવો જોઈએ. એમ કરતાં કરતાં ત્રીજું લેવલ ચોખ્ખું થાય પછી પેલી ગાંઠ પકડવી છે, અને એ ગાંઠ માટે પણ ઘણું બધું હોમવર્ક માગે છે. અને એ ગાંઠની સામે પછી હું દીપક જ નથી, હું શુદ્ધ આત્મા છું, એ લેવલની જાગૃતિ અને એ જુદાપણાની જાગૃતિ જેમ જેમ આપણે આગળ વધતા જઈશું તેમ તેમ જ પેલી ગાંઠને આધાર નહીં આપવામાં આવે, પ્રોટેક્શન નહીં થાય, પછી તૂટશે. બીજા શબ્દોમાં દાદાનો સહેલો એક રસ્તો છે, જેમ પેલો એક દાખલો છે, સિગરેટ પીવી એ ખોટી છે, તો એને 4 સ્ટેપ દાદાએ બતાડ્યા. સિગરેટ પીવી એ ખોટી છે એવી પ્રતિતિ બેસી જવી જોઈએ, સ્ટ્રોંગ અભિપ્રાય, ખૂબ દ્રઢ નિશ્ચય એ સિગરેટ પીવી એ ખોટી જ છે. પછી 2nd સ્ટેપ, કઈ રીતે ખોટું છે એનું ખૂબ એનાલિસિસ કરો, કારણ બુદ્ધિએ કઈ રીતે સારી છે એવું એનાલિસિસ કર્યો તેથી આ રોગ બેઠો છે, કઈ રીતે નુકસાન કરે છે એ શોધી કાઢો. આધ્યાત્મિક રીતે, ધાર્મિક રીતે, વ્યવહારિક રીતે, આર્થિક રીતે, શારીરિક, બધી રીતે શોધી કાઢો. પછી ત્રીજું સ્ટેપ આવે છે, જેટલી વખત સિગરેટ પીવાય એટલી વાર પસ્તાવો લો. અને ચોથું સ્ટેપ આવે છે, એનું ઉપરાણું ના લેશો. એ રીતે હું સાચો છું, એ ગાંઠ હોય તો હું કઈ રીતે સાચો છું એ પ્રતિતિમાં લાવો, કે આ જોખમ છે, આ નુકસાન કરનારી ગાંઠ છે. પછી જેટલી વાર ઊભું થાય એટલી વાર પસ્તાવો લો. પછી એને પુરાવા બતાડો કે કઈ રીતે જોખમ છે, કઈ રીતે નુકસાન કરનારો છે, એનું પ્રોટેક્શન ના આવે. કારણ એ ગાંઠ એનું નામ કહેવાય, એ અહંકારનો સ્વભાવ જ છે,
પોતાનું નિરંતર રક્ષણ કર્યા જ કરતો હોય છે. વાણી વિચાર વર્તન બધું પોતાના રક્ષણ માટે જ વપરાતું હોય છે અહંકારના. અને એમાં બહુ મોટો પુરુષાર્થ પરાક્રમ ભાવ માગે છે કે ને અહીંયા આપણે જાગૃત રહેવા માગીએ છીએ. લાખો આ વૈજ્ઞાનિક રસ્તો છે પોતે પોતાની ભૂલો જોવાનો અને જોઈશું. કારણ તન્મયાકાર રહેવાથી અથવા તો નહીં જોવાથી એકાકાર રહેવાથી ગાંઠો પડી છે. જુદું રાખીશું, જુદું જોઈશું તો ગાંઠો તૂટશે અને પોતાની ભૂલોમાંથી છુટકારો થશે, તો આપણો મોક્ષ માર્ગમાં આગળ પ્રગતિ થઈને પૂર્ણાહુતિ થશે. આજે ને આજે બધા લેવલ લાવવાની જરૂર નથી, પણ આ નેગેટિવ ઊભા થાય ત્યાંથી ચોખ્ખું કરો, પહેલું લેવલ પકડો. પણ આપણે નોંધી રાખ્યું હશે કે મારે પ્રગતિ કરવી છે. કારણ આપણે તો બધા બધું ગ્રુપ સાથે જોઈએ છે ને, બાળ મંદિરથી લઈને પીએચડી બધા હાથે બેઠા હોય. કોઈક પહેલાં લેવલવાળો હોય, કોઈ બીજાવાળો હોય, કોઈ ત્રીજાવાળો હોય, બધું લેવલ હાથે સાંભળે છે. પછી ગૂંચવાડામાં કરવાની જરૂર નહીં. ગૂંચવાડો થતો હોય ને તો એકદમ બધું બંધ કરીને આપણે બીજાને દુઃખ થાય એવો વ્યવહાર થાય છે તેમાંથી પાછા ફરો, એના પ્રતિક્રમણ કરો, ત્યાંથી શરૂઆત કરજો. પણ ધીમે ધીમે આપણે એક સ્ટેપમાં એક જ સ્ટેજમાં બેસી નથી રહેવા માગતા, વધવા માગીએ છીએ આપણે. જેમ જેમ આગળ વધીશું તેમ તેમ આ જુદા જુદા લેવલો ઓળખીને આપણે જુદાપણાની જાગૃતિ રાખીને આગળ વધવા માગીએ છીએ. આમાં પછી કે ભૂલ દેખાતી જ નથી, ભૂલ દેખાતી જ નથી, ભૂલ દેખાતી ને એમ કરીને ગૂંચવાડા ઊભા કરીએ છીએ. તેમાંય આપણે ધીરજથી કામ લેવા ગયા છીએ. ના, હું શુદ્ધાત્મા છું, આ અહંકાર બુદ્ધિ કચકચ કરે છે, ભૂલ દેખાય. પછી ધીમે ધીમે સમજણ પાડો કે તને કોઈના દોષ દેખાય છે, કોઈના નેગેટિવ દેખાય છે, કોઈનાથી આપણને દુઃખ થાય છે, આપણાથી કોઈને દુઃખ થાય છે, તો એ ત્યાંથી ચોખ્ખું કરશું ને તો ઘણું બધું જડશું. ઓ, નર્યું ઢગલેબંધ દોષો જ હોય છે. બીજાને કંઈ પણ દુઃખ થાય એટલે સ્થૂળમાં સ્થૂળ લેવલ ક્યાંથી શરૂઆત થાય છે? બીજાને કંઈ પણ દુઃખ થયું ત્યાં દોષ પોતાનો છે, અથવા કોઈના વ્યવહારથી આપણને દુઃખ થયું ત્યાં દોષ પોતાનો છે. બસ આ પહેલાં લેવલની જ શરૂઆત રાખીને આપણે આગળ વધીશું. એમાં 6-12 મહિના હોમવર્ક કરીએ પછી આગળનું સ્ટેપ લો, એમાં 6-12 મહિના કાઢીને પછી આગળનું સ્ટેપ લો, તો ખરેખર આપણે જે મોક્ષનો ભેખ લીધો છે, આવું જ્ઞાન પામ્યા છે, તો આજ્ઞામાં રહેવાશે, જાગૃતિ વધતી જશે, કચરા સાફ થતા જશે અને મોક્ષ માર્ગમાં પ્રગતિ થતી જશે. એટલે આ સમજીને અને સ્ટેપ બાય સ્ટેપ, સ્ટેપ બાય સ્ટેપ એટલે શું, લેવલ પકડી પકડીને. ગૂંચવાડો એટલે બેસ્ટ, તો પછી પ્રત્યક્ષ સત્સંગમાં તમારા પ્રશ્નો મૂકો એટલે તમને જ પછી હેલ્પ થાય એવું અમારે બતાડવાનું થશે કે આવી રીતે આગળ વધો. અને ખરેખર એ ધીમે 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 હોમવર્ક કરતાં કરતાં એક એક મહિનાનું એક વાક્ય પકડી એકાદ મહિનો પ્રોગ્રામ લેવાનો કે ના મારે આવી રીતે આગળ વધવું છે, પછી બીજા મહિને બીજો પ્રોગ્રામ, એમ કરતાં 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 આપણે આગળ વધી શકીશું. આપણે એકાવતારી થવાય એવું આપણું આ વિજ્ઞાન છે. એટલે પ્રશ્નોત્તરી રૂપે લઈને પછી આપણે આગળ વધતા જઈશું. થોડા પ્રશ્નો આવ્યા છે, લેતા જઈશું. પટેલ દર્પણ હર્ષદભાઈ, મારો પ્રશ્ન એ છે કે આ દાદાનું જ્ઞાન જાણીને આપણે ફાઇલ નંબર 1 ભૂલ સુધારવાની છે, તો તેનાથી વિપરીત ફાઇલ નંબર 1 બીજાની ભૂલો જોઈને અમુક વાર બીજાને કહી દે છે કે દાદાએ જ્ઞાનમાં રહેવાનું કહ્યું હતું અને બીજાને દોષિત નહીં જોવા એમ કહ્યું છે, એટલે આપણે કોકને ઉપદેશ આપી દઈએ છીએ. તે કોણ છે? મહાત્માઓ છે? ઘરના મમ્મી પપ્પા છે? ના, મહાત્મા ભૂલ કરે ને તો બુદ્ધિ એવું દેખાડે કે દાદાએ કહ્યું એવું કરવું જોઈએ, પણ આપણે ખરેખર ફાઇલ નંબર 1 દેખાડવું જોઈએ ને. હા, પણ મોઢે કહે છે કે આમ મનમાં ઊભું થાય, અમુક વાર મોઢે કહી દે છે અને મનમાં ઊભું થાય છે, પછી એ લોકો સાંભળીને પછી બહુ ખુશ થઈ જાય છે, ઉપકાર માને છે. ના, લે જો ઉપકાર માનતા હોય તો કહેવાનો અધિકાર છે. ખરેખર તો દાદાએ શું કીધું, જે ભૂલ એમને ખબર પડતી હોય એ ભૂલ તો કહેવાનો અધિકાર જ નથી. અને બીજા સ્ટેપમાં કદાચ જો આપણે કહેવાની ઈચ્છા થાય તો એ ઉપકાર માને કે નહીં નહીં દર્પણભાઈ, તમે બહુ સારું કર્યું, મને જે બતાડ્યું મારો તો ધનભાગ થઈ ગયા, એ ઉપકાર માનતા હોય તો આપણને અધિકાર છે.
અને તો રિટર્ન વિથ થેન્ક્સ. તારું સુધારને કે છે તે જ્ઞાન લીધું, તારી જ્ઞાન મારે કે આપણે એમ જ કે આપણે બોલતી બંધ કરી દો. હવે ધારો કે આપણને એમ દેખાતું હોય, હવે આ ત્રણ વાત બાજુ મૂકીએ, આપણને દેખાતું કે આ ભૂલ થઈ રહી છે, આ મતમાં ભૂલમાંથી બહાર નીકળે તો સારું. તો શબ્દો બોલવાને બદલે પ્રાર્થના કરો કે શુદ્ધાત્મા ભગવાન એમની દ્રષ્ટિમાં આવો કે આ કચરો નીકળી જાય, કૃપા કરો. અને આપણી ભાવના છે આપણી એની માટેની, તો ત્યાં સુધી અંતર તપ કરો. પછી સંજોગ એવા આવશે ને સહેજમાં, પછી તમે મળો અને કોઈક દાડો બે શબ્દ કહો ને, તો કેટલા વખતની આપણી અંતર તપ, અંતરની ભાવના, તે પછી બે શબ્દ એને ઉગી નીકળશે. સમજાય છે ને? ત્યાં સુધી તપ કરો, અંતર તપ. આપણે ઘણું જ થાય કે આ એકને એક બે જેવી વાત છે ને, આમાંથી નીકળી જાય તો કેટલું સારું. પણ એ શબ્દો એને ઉતરશે નહીં અને ફેંકી દેશે, તો આપણી પણ શક્તિ નકામી ગઈ અને એને ઉલટાનું અંતરાય પડશે કે આવરણ આવશે. ત્યાં સુધી આપણે તપ કરવું છે કે એની પરિપક્વ ટાઈમ થવા દો, સંજોગ ભેગા થવા દો, એની પુણ્ય જાગો. અને જ્યાં સુધી ભૂલને બતાડવા માટે વાણીના આપણે માલિક છીએ, હું કહી દઉં, ત્યાં સુધી એ પોઈઝન, અહંકારનું પોઈઝન જવાથી હેલ્પિંગ નહીં થાય. જેમ જેમ વાણીનું માલિકીપણું છૂટશે અંતર તપથી, પછી એ વાણીના શબ્દો બે નીકળશે ને તો કલ્યાણ કરી નાખશે. સમજાય છે? હા. ત્યાં સુધી તપ કરો, આપણે પ્રાર્થના કરો ત્યાં સુધી. સમજાયું ને? જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. અને એક હજુ વધારાની વાત એટલી છે કે જ્યાં સુધી આપણને સામાન્ય ભૂલની અસરના ભોગવટામાં આપણે રહેતા હોઈએ અને પછી એને કહેવાનું આપણે આમ ઇમોશનલી કહી દઈએ ને, તો હંમેશા આપણી શક્તિ બગાડીએ છીએ અને સામાન્ય નુકસાન થશે ને આપણા માટે આંટી પડી જશે. એટલે આ ઇમોશનલ થઈને કહેવાનું તો જરાય હોવું જ ના જોઈએ, બંધ જ કરી દેવું પડે દિલથી. હજુ જ્ઞાનની જાગૃતિ ના હોય તો પણ હાર્ટીલી શબ્દ એવો છે કે દિલની ભાવના છે, પણ ઇમોશનલ પણ નથી, ત્યાં ભોગવટા નથી. અને પછી દિલથી જે સમ કે ને હાર્ટીલી આપણે બે શબ્દ કહીએ તો કંઈ કે ઉગી નીકળે એ શબ્દો. સતીશભાઈ અમદાવાદ, જેઠવા સતીશભાઈ, મેં બધા સાથે સારી રીતે અને વિશ્વાસ મૂકીને એમની સાથે રહું છું, છતાં બધા મારી જોડે દગો અને વિશ્વાસઘાત અત્યાર સુધી થયા છે. મારાથી તે એવી શું ભૂલ થઈ હશે કે હું એમની માટે સારું કરું છું, એમને એ મને તરછોડે છે, હું કંટાળી ગયો છું, થાકી ગયો છું. એટલે મેઇન તો શું છે કે આપણે માનીએ છીએ કે હું સારી રીતે રહું છું, વિશ્વાસ રાખું છું. હવે એમના વ્યૂ પોઈન્ટથી જુદું હોઈ શકે, એ તો એક ભાગ થયો. હવે બીજું શું છે કે ખરેખર સહેલો રસ્તો આટલો છે, કોઈને દુઃખ ના થાય એ રીતે વ્યવહાર કરો. બીજું એક્સ્ટ્રા જે આપણે લાગણીથી વધારે પડતું કરવા જઈએ છીએ ને, એ કુદરતનો નિયમ છે કે જેટલું તમે લાગણીથી વધારે પડતું કરવા જાઓ ને એના રિએક્શન તમને આવે જ, કુદરતી નિયમ છે. એટલે જ્યાં જ વિશ્વાસ રાખો ને ત્યાં વિશ્વાસઘાત થાય એવો કુદરતી નિયમ છે. જ્યાં લાગણી વધારે પડતી રાખો ત્યાં તમે માર પડે જ. એમાં માર આપનારનો દોષ નથી, કુદરતનો નિયમ કેવો છે કે આપણો જે અહંકાર, એક્સ્ટ્રા અહંકાર બહાર નીકળ્યો છે ને, કુદરત એને ફટકા મારીને તોડશે જ. જેમ તમે કામ કરો, કોઈને કેવું હોય ભાઈ તમે કામ કરો, સરસ મજાનું કરો, તો કામ કરો એ કહેવાનો વાંધો નથી, કીધાની પાછળ જે આગ્રહ છે ને ત્યાં અહંકાર આવે છે અને આ અહંકારને કુદરત ફટકો મારશે. એટલે આ આપણા અહંકારને કુદરતે ફટકા માર્યા છે. હવે એ જ જો અહંકાર, જો તમે કહો છો ને એમની માટે સારું કરું છું, એ લોકો મને તરછોડે છે, હું કંટાળી ગયો, થાકી ગયો, એટલે જે અહંકારે લાગણી બતાડી હતી, વિશ્વાસ રાખ્યા હતા, એ અહંકારને જ એક્સ્ટ્રા અહંકાર હતો, કુદરતે એને માર્યો. અને એ અહંકાર હવે તું કે તું આત્મા ભણી જા, ઘરમાં જતો રહે પોતાને, બહાર કેમ નીકળ્યો છે? કુદરતનો કાયદો કેવો છે? તમારા અહંકારને કચડી કચડીને ખલાસ કરી નાખવાનો. જેટલો અહંકાર જેટલો બહાર નીકળ્યો છે એ અહંકારને ઝીરો કરે ત્યાં સુધી કુદરત એને કચડવાની. એટલે હવે બે વસ્તુ છે, ધારો કે આપણને બેસ્ટ કામ આવડે છે તો બેસ્ટ કામ એ આપણી ગિફ્ટ છે, અથવા સેવામાં આપણે સારામાં સારું અમુક કરી શકીએ આપણી ગિફ્ટ છે. હવે ગિફ્ટની અંદર જ્ઞાન નથી અથવા તો અજાગૃતિને લીધે અહંકાર ઊભો થઈ જાય છે, હું હોશિયાર છું, એક્સપર્ટ છું.
એટલે અહંકાર અને ગિફ્ટ બે સાથે બને છે. કુદરત ગિફ્ટના આધારે નિમિત્તો બનાવશે, બેસ્ટ કામના તમે નિમિત્ત બનશો, અને આ અહંકારને લોકો ભેગા મળીને પછાડશે. એટલે આવું બે સાથે બને છે. આપણે મૂંઝાઈ જઈએ છીએ કે હું આટલું સરસ કરું છું, એ તમારી ગિફ્ટ છે. અને સરસનો જે અહંકાર હતો ને, અહંકારને તોડવો છે કુદરતને, એટલે એને માર પડે છે. ગિફ્ટને લોકો સ્વીકારવાના છે અને અહંકારને લોકો સ્વીકારી શકતા નથી, એને રિએક્ટ કરે છે. હવે આપણે શું થાય છે કે પછી આ અહંકારને માર પડે છે, એટલે આ આખી ગિફ્ટ ઉપાડીને કે હું કોઈને નહીં આપું, હું કરીશ જ નહીં જાઉં, એટલે આપણે આ ભૂલ આવી થઈ જાય છે કે આ ગિફ્ટને ગિફ્ટ રાખવાની, એટલે અહંકારને લઘુતમ, હું કંઈ જાણતો નથી, આ કૃપાનું ફળ છે, એ બધું કરીને અહંકારને ડાઉન લાવવો જોઈતો હતો. અથવા તો અહંકારમાંથી આગ્રહ ભાગ ઓછો કરીને નિરાગ્રહી થવે. મારું સજેશન છે, મારું આવડત તમને બતાડું છું, પછી મારો કોઈ આગ્રહ નથી કે આમ થવું જ જોઈએ, તો શું થાત? તો લોકો સ્વીકારત આ ગિફ્ટને, આવડતના જે જ્ઞાન છે ને લોકો સ્વીકારત. આપણો આગ્રહ હોવાથી, આ બે મિક્સર થવાથી આગ્રહના બહુ માર પડે છે, અને એ આપણને સમજાતું નથી કે લોકો હું આટલું સારું કરું છું અને મને માર કેમ પડે છે. એ સારાની ગિફ્ટનો ભાગ જુદો છે, આગ્રહનો મારનો ભાગ જુદો છે, અને બે જુદા પાડી શકતા નથી આપણે. એટલે હવે આપણા તરફથી શું કરવું જોઈએ? ગિફ્ટ લોકોના કલ્યાણ માટે વાપરો, અહંકાર માઇનસ કરો, ઝીરો કરો, ઉતરતા જાઓ, તો તમારો આ જ વ્યવહાર બેસ્ટ ગણાશે, લોકો વધાવશે પછી એને. એટલે અત્યારે જે થઈ ગયું એમાં એટલું જ કરવા જેવું છે કે કોઈએ આપણે કોઈ એ કહે છે ને કે કોઈએ તરછોડ્યા કે બધા કહે ને કે મારી જોડે દગો અને વિશ્વાસઘાત થયો, તો જેણે દગો આપ્યો કે વિશ્વાસઘાત કર્યો કે તરછોડ્યો, એનો નિર્દોષ જુઓ કે તારો દોષ નથી, આ મારા વધારાના અહંકારને તારા નિમિત્તે તૂટ્યો એ ઉપકારી છે. અને આપણી જે આપણી સારી વસ્તુ છે, સારી લાગણી છે કે સારી વિશ્વાસ છે, એ આપણે રહેવા દો. એ લોકો માટે આજે પણ નવો માણસ આવે તો તમે પ્રેમથી જ રહો, પણ અહંકાર ભાગને બાજુ મૂકતા જાઓ. મારે હવે એની પાછળ આગ્રહ નથી પકડવો, કોઈ મારે પકડો પકડવી નથી. તો અને જે અત્યાર સુધી બન્યું એમાં એવું સમજવાનું કે મારો હિસાબ મને પાછો આવ્યો છે, કોઈનો દોષ નથી, ઉપકારી છે. વધારે પડતી મારી લાગણી હશે તે રિએક્શનમાં બંધ રાખો, નોર્મલ વ્યવહાર રાખો બધા સાથે. આમાં શું છે, આપણે જ્યારે વિશ્વાસઘાત કે દગો થાય ને, ત્યારે આખી જિંદગી માટે ચોકડી મૂકી દઈએ કે આવા માણસો જિંદગીમાં જોઈએ જ નહીં. અને એ તમને સારા માણસો સાથે પણ તમે પછી અંતરાય નાખી દો સારા માણસોનો પણ. આપણે એવું નહીં, જેમ ગાંધીજી નથી કહેતા કે હું તો માણસ જ્યાં સાથે વિશ્વાસી રહેવા માગું છું, એકે દગો દીધો બીજા જોડે, બીજો દગો દેશે ત્રીજા જોડે, પણ કોક મને સંત પુરુષ મળી જશે, જ્ઞાની મળશે, મારું કલ્યાણ કરી નાખશે. માટે આપણે આપણી સારી ગુણવાળી પ્રકૃતિને રહેવા દો, આપણા અહંકારને પાછો ઓગાળો, સમજાય ને. અને આને જે જે વ્યક્તિઓથી જે ભોગવટ આવ્યા હોય એનો ઉપકાર માનો, નિર્દોષ જુઓ, ઉપકાર એ રીતે માનો ને કે હવે આ સંસારનો મોહ કરવા જેવો નથી, મોક્ષે જવા જેવું છે, તમારો ઉપકાર મને જાગૃત કર્યો, એમ કરીને પાછા ફરો. સમજાય છે ને? જય સચિદાન. બીજું કશું કેવું છે? હા, જય સચિદાન. મારી દેહ ચિત્તા જલી જાય પછી એ આત્મા ક્યાં જાય છે? છેલ્લા શ્વાસ ચાલતા હોય ને પછી કેસે ગયા, દેહ છોડીને જતા રહ્યા, શ્વાસ બંધ થઈ ગયા, એટલે કે નીકળી ગયા, જીવ નીકળી ગયો કેસે. હવે એક્ઝેક્ટલી તે વખતે શું થાય છે તો કે આત્મા, કારણ શરીર અને ઇલેક્ટ્રિકલ બોડી, કોઝલ બોડી, ઇલેક્ટ્રિકલ બોડી અને પ્યોર સોલ, એ જીવ, એટલે આ ત્રણ વસ્તુનું ભેગું થયેલું યુનિટ, એ ત્રણેય નીકળે છે આમાંથી. તો ઇલેક્ટ્રિકલ બોડી, કોઝલ બોડી એટલે આખી જિંદગી જન્મ્યા ત્યારથી છેલ્લા શ્વાસ સુધી જે રાગ દ્વેષ મોહ કર્મ બાંધ્યા, એ બંધાયેલા કર્મને કોઝલ બોડી કહેવાય. ઇલેક્ટ્રિકલ બોડી, કોઝલ બોડી અને પ્યોર સોલ એ ખેંચાય છે, બહાર નીકળે છે. અને જે કોઝલ બોડી છે ને એ એના મા બાપના હિસાબે ખેંચાય છે. તો માના ગર્ભમાં પહોંચી પછી ત્યાં સ્પર્મ અને ઓવમનું યુનિયન થયું હોય, એ ખોરાક તરીકે ખેંચીને પછી ઇફેક્ટિવ બોડીમાં રૂપાંતર થાય છે, અને પછી ગ્રોથ થઈને પછી બચ્ચું જન્મે. તે કોઝલ બોડી પ્રમાણે એને મા બાપ મળે, મા બાપ પ્રમાણે એને પછી શરીર બંધારણ થાય, અને પછી પોતાના જન્મ્યો ત્યારથી મરતા સુધી પોતે જ બાંધેલા કર્મ
ભોગવી ભોગવીને પૂરા કર્મ પૂરા થાય એટલે મૃત્યુ કહેવાય છે. અને પાછું રાગદ્વેષ અજ્ઞાન તો છે જ, એનાથી નવા કર્મ બાંધતો જાય છે. એટલે આ કોઝીઝ એન્ડ ઇફેક્ટ, ઇફેક્ટ એન્ડ કોઝીઝ, જન્મ જન્માંતર ભટકે છે. એટલે જન્મ કોઝીઝ એટલે શું? નહીં એ પછી કાં તો જાનવર ગતિમાં જાય, કાં તો દેવગતિમાં જાય, નરગતિમાં જાય, અથવા તો માણસમાં પાછો આવે. ચાર ગતિમાં જઈ શકે જેવા કર્મ બાંધ્યા હોય એ પ્રમાણે.